વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રંગચક્ર વિશે થોડી સમજૂતી મેળવીશું. રંગચક્ર બનાવવા પહેલાં આપણે મિડલમાં એક પોઈન્ટ મેળવવાનો છે. એના માટે લંબાઈ પહેલાં માપવાનો અને પહોળાઈ બંને બાજુ પોઈન્ટ કરીને ઊભી લીટી દોરવાની છે. અને પહોળાઈનો બંને બાજુ માપ લઈને અડધો અડધો ભાગ અને આડી લીટી દોરવાની છે, જેનાથી આપણે મિડલ પરફેક્ટ મેળવી શકીએ. આ પોઈન્ટ વચ્ચે કાગળના મધ્યમાં મિડલ મેળવી લીધું છે. આપણે અહીંયા ચોરસ ખાનું રાખવાનું છે. 7 સેન્ટીમીટરને ત્રિજ્યા લેવાની છે. પરિકરથી 7 સેન્ટીમીટરની ત્રિજ્યા ગોળ રાઉન્ડ દોર્યા પછી આપણે ષષ્ટકોણ બનાવીએ તે પ્રમાણે 6 ચાપ મારવાના છે. શરૂઆતથી 6 ચાપ પરફેક્ટ ષષ્ટકોણની જેમ કરવાના રહેશે અને અંદર સ્ટાર બનાવવાનો છે. હવે સ્ટાર બનાવવા માટે શું કરીશું? સૌ પ્રથમ આવે પ્રથમ ત્રિકોણ પહેલાં દોરીશું. ત્રિકોણ પહેલો જે સીધો ત્રિકોણ આવે તે પ્રમાણે ત્રિકોણ દોરીશું, એટલે આપણે વધુ ખ્યાલ આવશે. આ ત્રિકોણ દોર્યું છે પહેલાં. ત્યારબાદ ઊંધું ત્રિકોણ દોરવાનું છે, એટલે સ્ટાર પરફેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. જો સ્ટાર બની જશે, આ સ્ટાર બનાવ્યા પછી આપણે દરેક ત્રિકોણ ઉપર 1 સેન્ટીમીટરનું વર્તુળ દોરવાનું છે. દરેક ત્રિકોણ ઉપર એના પર બેઠું આવે એ પ્રમાણે તેનો પોઈન્ટ આપણે 1 સેન્ટીમીટર લઈશું, જેથી આપણે જોઈન્ટ વર્તુળ દોરી શકાય. આપણે આ વર્તુળ દોરવાનું છે 1 સેન્ટીમીટરનું. 1 સેન્ટીમીટર દોર્યા પછી મિડલમાં આવવા માટે આપણે એક ક્રોસ લીટી દોરીશું. સીધા ત્રિકોણ પરથી 3 પોઈન્ટ જોઈને આ 3 પોઈન્ટ ભેગા કરવાના છે અને સીધી લીટી આપણે દોરી બહાર નીકળે એ રીતના, એટલે વર્તુળ દોરવામાં આપણે ખૂબ સરળતા રહેશે. આ પ્રમાણે આપણે ગોળ વર્તુળ દોરી દેવાનું છે. અને ત્યાર પછી 2 વર્તુળને વચમાં 1 બીજું વર્તુળ દોરવાનું છે. વચમાં લીટી આડી છે, જો 1 પોઈન્ટ મૂકીશું અને વર્તુળ દોરીશું બંને તરફથી. એ વર્તુળ દોર્યા પછી આપણે 2 વચમાં દોરવા માટે 1 લીટી પાછી દોરીશું, જેથી આપણે મધ્યમાં પરફેક્ટ દોરી શકીએ. આ પ્રમાણે દોરી દેવાનું રહેશે. ગોરાઉન્ડમાં બધી જગ્યાએ ગોરાઉન્ડ દોરવાનું રહેશે. આ જ પ્રમાણે આ ગોરાઉન્ડ દોરવાનું રહેશે. આ દોર્યા પછી મધ્યમાં પાછું એ જ માપથી આપણે ગોરાઉન્ડ દોરવાનું રહેશે. હવે તૃતીય અને રંગો માટે પણ આપણે 1 લીટી ઊભી લીટી દોરીશું. સીધી લીટી આવે પ્રમાણે તમારે આશરે દોરવાની રહેશે અને આ ગોળ વર્તુળ દોર્યા પ્રમાણે સરખા અંતરે તમારે વર્તુળ 3 એકસરખા ભાગમાં પોઈન્ટ મૂકીને દોરવાને રહેશે. 3 ગોળ જેમાં આપણે તૃતીય સેને રંગો પૂરીશું. આ પ્રમાણે કમ્પ્લીટ થયું. અને બીજું કે એક્સ્ટ્રા લીટી આપણે રબરથી કાઢી નાખવાની છે, પછી ધીમે ધીમે તમને ખબર પડી જશે. હવે કલર વિશે આપણે સમજૂતી મેળવીશું. ધ્યાનપૂર્વક સાંભળજો અને જોવાનું રહેશે તો તમને કલર વિશે ખબર પડશે. પ્રથમ સેને રંગો લાલ, પીળો અને વાદળી, પ્રથમ સેને રંગો, અને કાળો અને સફેદ તટસ્થ રંગ. આ 5 રંગોથી સંપૂર્ણ રંગચક્ર પૂરું કરવાનું છે અને આમાંથી 1000 પ્રકારના રંગ બનાવી શકાય મિશ્રણથી. એટલે ધ્યાનપૂર્વક આપણે સાંભળવાનું સમજવાનું છે. આ પ્રથમ સેને રંગો પીળો, લાલ અને વાદળી, આ પ્રથમ ત્રિકોણમાં આ જ રંગો પૂરવાના છે, બીજા રંગો નહીં. આમાં પીળો રંગ, આમાં લાલ, આમાં વાદળી રંગ, પ્રથમ સેનેના રંગો. એ રંગો મિશ્રણ કરવાથી દ્વિતીય સેને રંગો બને છે, જેમ કે લાલને પીળો કેસરી રંગ બનશે, લાલ અને વાદળી જાંબલી રંગ બનશે, ત્યાર પછી પીળો અને વાદળી એ લીલો રંગ બનશે. એ જ પ્રમાણે આપણે રંગો પૂરવાના પણ રહેશે અને એ જ પ્રમાણે રાઉન્ડમાં રંગ પૂરતા રહેવાનું છે. અને વચમાં જે રંગ પૂરવાનો છે એમાં 2 રંગો મિશ્રણ જ રંગ કરીને રંગ પૂરવાનો છે, આ કેસરી અને લાલ. ત્યાર પછી આ રંગો જોઈએ, જાંબલી અને લાલ, એ વચમાં રંગ પૂરવાનો 2 સરખા ભાગમાં. આ તરફ જોઈશું જાંબલી અને વાદળી રંગ, આ ભાગમાં લીલો અને વાદળી રંગ. ત્યાર પછી આ બાજુ પીળો અને લીલો રંગ, એ પ્રમાણે વચમાં પણ રંગ પૂરવાનો રહેશે. હવે ત્રિકોણ, ત્રિકોણમાં રંગમાં ટિન્ટ અને શેડ ખાસ યાદ રાખજો. ટિન્ટ સફેદ રંગમાં નાખો તો એને ટિન્ટ કહેવાય, કાળો રંગને શેડ કહેવાશે. આ પીળો રંગ છે, એક બાજુ સફેદ રંગ ઉમેરવાનો અને આ જ પીળામાં એક બાજુ કાળો રંગ, કાળો અને પીળો રંગ. એ પ્રમાણે તો દરેક ત્રિકોણમાં આ જ પ્રમાણે બધા રંગો પૂરવાના છે. એક બાજુ આપણે સફેદ રંગ ઉમેરવાનો છે અને એક બાજુ કાળો રંગ, જે રંગો હોય એ રંગો. આ વાદળી છે તો એક બાજુ સફેદને કાળો, એ જ પ્રમાણે જાંબલીમાં, એ જ પ્રમાણે લાલમાં, એ જ પ્રમાણે કેસરીમાં. અમે જોઈશું, હું લખીશ તો ધ્યાનપૂર્વક તમે સાંભળવાનું રહેશે. કાળો અને લીલો, આ બાજુ સફેદ, સફેદ અને વાદળી, વાદળી અને કાળો, જાંબલી અને કાળો, જાંબલી અને સફેદ, એ પ્રમાણે રંગો આપણે પૂરતા રહેવાનું છે. લાલ અને સફેદ, લાલ અને કાળો રંગ.
કેસરી અને સફેદ, કેસરી અને કારો. તમે નોટ ફેરવતા કાગળ ફેરવતા જશો તમને ખબર પડે સીધું એક બાજુ સફેદ એક બાજુ કારો, વચમાં કારો રંગ ગ્રે કલર, કારો અને સફેદ મિશ્રણ કરીને આ ષષ્ઠકોણમાં રંગ કરવાનો છે. સફેદ કલરનો ઉપયોગ વધારે કરવાનો છે, એ પ્રમાણે રંગો પૂરવાના છે. ત્યાર પછી આ ત્રણ રંગો વિશે આપણે સમજવાનો થોડોક પ્રયત્ન કરીશું. આ ગો રાઉન્ડ સાફ કરવાનો છે. તૃતીય શ્રેણી રંગો માટે જોઈશું તો દ્વિતીય શ્રેણી રંગોના મિશ્રણથી તૃતીય શ્રેણી રંગો બને છે, કેસરી, લીલો અને જાંબલી. તો કેસરી અને લીલો મિશ્રણ કરીશું તો ચટણી રંગ બનશે, કેસરી અને લીલો ચટણી રંગ બનશે. ત્યાર પછી લીલો અને વાદળી, સોરી જાંબલી રંગ પથ્થરો રંગ બનશે. ત્યાર પછી જાંબલી અને કેસરી બદામી રંગ બનશે. પાઠ્યપુસ્તકમાં આપ્યું છે, ધ્યાનપૂર્વક તમારે અભ્યાસ કરીને આ રંગ પૂરવાનો રહેશે. રંગ વિશે આપણે પીછી આપણે પોઈન્ટદાર જોઈએ. પાણી અંબોરો તો આવ્યું પોઈન્ટદાર, એકદમ પીછી પોઈન્ટદાર બનવી જોઈએ તો તમે રંગ પૂરવામાં સરળ રહેશે. પીછી જો ખરાબ હશે તો રંગકામ નહીં થઈ શકે, એટલે સારી રીતે કરી શકે. અને પીછી તમે પોઈન્ટ પર પકડો, કઈ પોઈન્ટ પર પેન્સિલ બોલપેન પકડી હતી એ પ્રમાણે કાગળ ઉપર હાથનો ટીકો લઈને કામ કરવાનું છે. ગમે તેમ ઘસવાની ને ગમે તેમ ઠોકવાની નથી, પીછીને એકદમ કાળજીપૂર્વક રંગકામ કરવાનું રહેશે. જો આ રીતના રાઉન્ડથી કલર મિક્સ કરવાનો રહેશે. સૌપ્રથમ પીળો રંગ આપણે જોઈશું. પહેલાં બોર્ડર ભરવાની રહેશે. બોર્ડર ભર્યા પછી ધીમે ધીમે કલર ખેંચવાનો છે જેથી આપણે સ્મૂથ કલર પૂરી શકીએ. આ પ્રમાણે એક કલર થયા પછી પાણીથી બરાબર પીછી ધોઈ નાખવાની અને કટકાથી સાફ કરવાની છે, એટલે બીજો કલર અંદર મિક્સ નહીં થઈ શકે. હવે આમાં વાદળી રંગ પૂરીશું. એ પ્રમાણે પહેલાં બોર્ડર આપવાની છે. બોર્ડર આપ્યા પછી કમ્પ્લીટ રંગ પૂરી શકાય અને કલર ખેંચીને રંગ પૂરવાનો છે, એટલે ક્લીન રંગકામ થઈ શકે. ત્યાર પછી પીછી ધોઈ નાખવાની છે. પીછી ધોયા પછી કટકાથી પણ એ સાફ કરી નાખવાની છે. પછી આપણે લાલ રંગ પૂરીશું. આલા ત્રિકોણ છે, સીધો ત્રિકોણમાં પ્રથમ છે રંગો પૂરવાનું છે, એટલું ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી આ બે રંગો મિશ્રણ કરીને વચમાં, બે રંગો મિશ્રણ કરીને વચમાં જે રંગ બને તે પૂરવાનું છે. હવે દ્વિતીય શ્રેણી રંગો બનશે. પ્રથમ શ્રેણી રંગોના મિશ્રણ દ્વિતીય શ્રેણી રંગો બનશે. તો પહેલાં આપણે પીળો અને પાદરી મિક્સ કરીશું. કયો રંગ બનશે? લીલો. પીળો અને વાદળી રંગના મિશ્રણથી લીલો રંગ બનશે. તે લીલો રંગ બનાવીને પૂરીશું. સૌપ્રથમ આપણે એને પણ બોર્ડર રંગ કરીશું અને રાઉન્ડમાં રંગ પૂરીશું અને કલર ખેંચતા જ એને રંગ પૂરવાનો છે. કલર વધારે, પાણી વધારે હશે તો તકલીફ પડશે, ને ઓછું હશે તો પણ પ્રમાણસર પાણીનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે આગળ જોઈશું. લાલ અને પીળો કેસરી રંગ બનશે. એમાં બે સરખા ભાગમાં રંગ પૂરવાનો રહેશે. પહેલાં બોર્ડર આપવાની છે જેથી આપણે સારી રીતે રંગ કરી શકીએ. બોર્ડર કમ્પ્લીટ, પાણી થોડુંક પ્રમાણસર નાખવાનું રહેશે. આ રીતના કેસરી રંગ પૂરાશે. ત્યાર પછી જાંબલી રંગ માટે ખાસ લાલ અને વાદળી રંગ, જેમના પાસે ક્રિમઝન રેડ હશે તો જ ઓરિજિનલ જાંબલી રંગ બનશે. આપણા પાસે રેડ કલર છે એટલે કથ્થઈ જેવો રંગ બનશે. વાંધો નહીં, જે રંગ બને તે પૂરી દેવાનો રહેશે. રંગચક્રમાં આપણે યાદ રાખવાનું છે કે લાલ અને વાદળીના રંગ મિશ્રણથી જાંબલી રંગ બને છે. આ પ્રમાણે રંગ પૂરવાના રહેશે. હવે ટિન્ટ અને શેડ વિશે થોડું ચિત્ર દ્વારા હું તમને સમજૂતી આપું છું. તૈયાર રંગ કરેલું ચિત્ર છે. હવે એની અંદર ગો રાઉન્ડમાં એક ગોર વધારે કર્યો છે, આપણે ઓછું કરવાનું છે. આ ત્રિકોણમાં એક બાજુ ટિન્ટ અને એક બાજુ શેડ કર્યા છે, ગ્રે કલર પર પૂર્યો છે. જો ધ્યાનપૂર્વક તમે ધ્યાનપૂર્વક જશો તો તમને ખ્યાલ આવી જશે આટલું ફિનિશિંગ વર્ક કામ આપણે કરવાનું રહેશે. ત્યાર પછી આપણે ટિન્ટ અને શેડ વિશે સમજૂતી મેળવીશું. હવે એના માટે ટિન્ટ અને શેડ માટે 12x10 cm આપણે લંબચોરસ દોરીશું. આડું 12 cm, ઊભું 10 cm. અમે જે 10 cm આપણે દોર્યું છે તમે 1-1 cm પોઈન્ટ કરીશું, 1-1 cm બંને તરફથી, અને સામસામે લીટી આપણે જોઈન્ટ કરીશું 1-1 cm. હા, 1-1 cm જોઈન્ટ કરીશું. ત્યાર પછી આડું આપણા પાસે કેટલું? 10 cm. તો 5 cm આ બાજુ, 5 cm વચમાં કેટલું રહેશે? 2 cm. એ જ પ્રમાણે ઉપર વચમાં કેટલા સેન્ટીમીટર બાકી રહેશે? 2 cm. ઊભી લીટી દોરી દેવાની છે. આ 2 સેન્ટીમીટર બાકી રહી છે ઊભી લીટી. હવે આ 10 ખાનામાં 1-10 અંક લખો. એ લખ્યા પછી જેટલી બેકી સંખ્યા 2, 4, 6, 8 અને 10 એ આખી લીટી આર પારથી પેલી બાજુ આપણે બધી રબરથી સાફ કરી નાખવાની છે અને વચ્ચેનો પટ્ટો પણ સાફ કરી નાખવાનો છે. એટલે 10 ખાના આપને પરફેક્ટ મળશે. સાફ કરી નાખવાનું છે, 10 ખાના આપને પરફેક્ટ મળી ગયા. એમાં એકમાં પહેલાંમાં ટિન્ટ કરવાના છે 5 ખાનામાં, બીજી બાજુ શેડ કરવાના છે. હવે ટિન્ટ માટે એક લાલ રંગ આપણે પસંદ કરીશું. સૌપ્રથમ આપણે પહેલાં લાલ રંગ પૂરીશું.
ડિશ ની અંદર કરીને હવે એની અંદર થોડોક સફેદ નાખવાનો વત્તા સફેદ વત્તા સફેદ એમ કરીને ધીમે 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 સફેદ રંગ ઉમેરતા જઈશું એટલે કલર ધીમે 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 ઝાંખટ થતો જશે એ પાંચ રંગ પૂરાશે એ જ પ્રમાણે આપણે કારો રંગ થોડો કારો ઉમેરતા ઉમેરતા આગળ જઈશું પણ કારો થોડો ઓછો રંગ ઉમેરવાનો જેથી આપણે એકદમ કારો નહીં કરી શકીએ એ પ્રમાણે પાઠ્યપુસ્તકમાં પણ આપ્યું છે ટીન્ટ અને શેડ નાના ખાના છે આપણે જોઈએ પણ આમાં જો બ્લુ કલરનો ઉપયોગ કરીશું એક બાજુ સફેદ રંગ ઉમેરતા જઈશું તો લાઇટ થશે ને એક બાજુ ડાર્ક થશે એ પ્રમાણે દરેકે વિદ્યાર્થી મિત્રોને જેટલી સમજ પડી છે એ પ્રમાણે તમારા નોટમાં આ પ્રથમ કાર્ય કરવાનું છે રંગ કાર્ય સાથે તો આગળ આપણે વધુ સારા ચિત્રો બનાવી શકીશું.